નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં ખાસ એક મહત્વની માહિતી। મિત્રો, હાલના સમયની અંદર દરેક વ્યક્તિના ઘરે ગેસનું સિલિન્ડર હોય છે, ગેસનો બાટલો હોય છે। જ્યારે આપણે આ ગેસનો બાટલો લઈ છીએ ત્યારે તેનું વજન ચેક કરતા હોતા નથી, તેના પરિણામે આપણે છેતરાતા હોય છે। તો આ તમામ માહિતી માટે આ વિડીયોને તમે ખાસ થોડો ટાઈમ કાઢી જોશો તો તમામ માહિતી તમને મળી જશે। મિત્રો, 29.5 કિલોથી ઓછું વજન હોય ગેસના બાટલાનું તો તમારે ન લેવો જોઈએ, તેના વિશેની તમામ માહિતી આપણે આગળ જોઈશું। એલપીજી સિલિન્ડર લેતી સમયે તમને લાગે છે કે તેમાં ગેસ છે તે ઓછો છે કે પછી ડિલિવરી બોયે તેમાં ગડબડ કરી છે તો આજના વિડીયોમાં આપણે જોઈશું એ નંબર ઉપર તમે ફરિયાદ કરી શકો છો। સિલિન્ડર લેતી વખતે ખાસ રાખો આ બાબતનું ધ્યાન। એલપીજી સિલિન્ડર છે તે દરેક ઘરની અંદર હાલના સમયની અંદર જરૂરી બની ગયું છે। ઘણા બધા લોકોને ઘર બેઠા હોમ ડિલિવરી છે તે પણ આ ગેસના સિલિન્ડરની મળતી હોય છે। જો તમે ઘર બેઠા સિલિન્ડર બુક કરાવો છો અને નવો સિલિન્ડર લો છો તો તમારે તેનું સીલ છે તે ખાસ ચેક કરવાની જરૂર છે। તે સીલ પેક હોવો જોઈએ। સિલિન્ડરમાં ગેસ ઓછો હોય કે ડિલિવરી બોયે ગડબડ કરી હોય તો તમે તેના માટે ફરિયાદ છે તે પણ કરી શકો છો। સિલિન્ડરથી થતા ફ્રોડથી બચવા માટે તમારે જાગૃત છે તે બનવાની જરૂર છે। તમે જાગૃત બનશો, આવા થતા ફ્રોડ વિરુદ્ધ અવાજ ઉઠાવશો તો બીજા લોકો છે તેને પણ પૂરતો ગેસ મળી શકશે અને બીજી વખત આવા લોકો છે તે આવું કામ કરતા ખચકાશે। ઘરમાં નવા સિલિન્ડર લેતી વખતે તેના વજન અને સીલ છે તેને ખાસ ચેક કરો। તમે 14.2 કિલોનું ઘરેલું સિલિન્ડર લો છો તો તેનું વજન છે 15.3 કિલો તેનું વજન હોય છે, તો એક ભરેલા સિલિન્ડરનું વજન થયું 29.5 કિલો વજન છે તે તેનું હોવું જોઈએ, એટલે કે 29.5 કિલો વજન 14.2 કિલો ઘરેલું સિલિન્ડર વાપરો તેનું હોવું જોઈએ। જો તમે ઘરે આવેલા સિલિન્ડરનું વજન આનાથી ઓછું છે તો ડિલિવરી બોય વિરુદ્ધ તમે ફરિયાદ છે તે પણ કરી શકો છો અને તેની જાણકારી તમારા સિલિન્ડર છે તેના પર લખેલી હોય છે। જો ગેસ સિલિન્ડરનું વજન 29.5 કિલોથી 150 ગ્રામથી ઓછું છે તો તમે ડિલિવરી બોય પાસેથી સિલિન્ડર ન લો અને ટોલ ફ્રી નંબર 1800 3x3 અને 4x5 આ નંબર પર કોલ કરીને તમે ફરિયાદ છે તે પણ કરી શકો છો। એટલે 29.5 કિલોથી 150 ગ્રામ સુધીનું ઓછું હોય તો ચલાવી લેવું, 150 ગ્રામ કરતાં વધુ ઓછું હોય તો તમે આ નંબર ઉપર ફોન કરી તેની ફરિયાદ છે તે પણ લખાવી શકો છો।